નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પ્રતિક દોશી, શ્રી સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી એમએસ લાખાણી કન્યા વિદ્યાલયમાં ધોરણ 11 કોમર્સ આંકડા શાસ્ત્ર વિષયમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરમાં આપણે 3.1 ના સાદા મધ્યકવાળા દાખલા લઈને હતા, સમાંતર મધ્યકવાળા. આજે આપણે એ ભણવાના છીએ મિશ્ર મધ્યક અને ભારિત મધ્યક. તો મિશ્ર મધ્યકનું સૂત્ર છે, અહીંયા આપણે સૌથી પહેલા મિશ્ર મધ્યકનું સૂત્ર લખ્યું છે અને ત્યારબાદ આ જે સૂત્ર છે એ ભારિત મધ્યકવાળું છે. વિદ્યાર્થી મિત્રો, આજે માત્ર આપણે બે જ ટોપિક ભણવાના છીએ આપણે. તો સૌથી પહેલા આપણે બંનેના સૂત્ર જોઈ લઈએ. તો મિશ્ર મધ્યક એટલે કે એક્સ બાર સી, તો અહીંયા સી શું કામ મૂક્યો છે? તો કે મિશ્ર, જેને આપણે ઇંગ્લિશમાં કહેવાય છે કમ્બાઇન. કમ્બાઇન એટલે કે બંને ભેગું, બંને બે બે ત્રણ વસ્તુઓ એનો ભેગો મધ્યક શોધવામાં આવે ત્યારે એને કમ્બાઇન મીન અથવા એને મિશ્ર મધ્યક તરીકે ઓળખી શકાય છે. તો એને મિશ્ર મધ્યક, જેનું સૂત્ર એન વન એક્સ બાર વન, એન વન એને ગુણ્યા એક્સ બાર વન, એન ટુ ગુણ્યા એક્સ બાર ટુ, એન થ્રી ગુણ્યા એક્સ બાર થ્રી, એટલે કે ત્રણ અવલોકન હોય તો ત્રણ, ત્રણ મધ્યક હોય તો ત્રણ, છેદમાં એન વન વત્તા એન ટુ વત્તા એન થ્રી, આ ત્રણ. એ રીતે હવે ભારિત મધ્યક બંનેનું સૂત્ર જોવો તો સેમ છે. વિદ્યાર્થી મિત્રો, એક્સ બાર ભારિત મધ્યક એનો ડબલ્યુ કેમ? તો કે એને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ વેઇટેડ મીન, એટલે એને ભારિત મધ્યક તરીકે ગણી શકાય છે. વેઇટેડ મીન, મીન એમ ઈ એ એન, એક્સ બાર ડબલ્યુ, એક્સ વન ડબલ્યુ વન એટલે કે પહેલો અવલોકન, એને ગુણ્યા પહેલો ભાર, એક્સ ટુ ડબલ્યુ ટુ, એક્સ ટુ એક્સ થ્રી ડબલ્યુ થ્રી, છેદમાં ડબલ્યુ વન વત્તા ડબલ્યુ વન ડબલ્યુ ટુ વત્તા ડબલ્યુ થ્રી, એટલે કે કુલ બાર આવે છે. તો હવે તેના દાખલા આપણે ઉદાહરણ 13 ઉપર આપણે જોઈએ છીએ, જેની તમને અહીંયા રકમ બતાવી છે વિદ્યાર્થી મિત્રો, જે તમને સ્લાઇડમાં બતાવી છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા તમને રકમ જોઈએ છે કે એક વિદ્યાર્થીને થિયરી પેપરમાં 35 ગુણ અને પ્રેક્ટિકલ પરીક્ષામાં 15 ગુણ. થિયરી પ્રેક્ટિકલમાં કેટલા ગુણ જોયા? 35 ગુણ, અને પ્રેક્ટિકલ પરીક્ષામાં કેટલા ગુણ જોયા? 15 ગુણ જોયા. ત્યારબાદ મૌખિક પરીક્ષામાં 5 ગુણ મળ્યા, એટલે કે ત્રણ જાતની પરીક્ષા આવે છે, થિયરી પ્રેક્ટિકલ અને મૌખિક, જેને આપણે અહીંયા અવલોકન તરીકે દર્શાવી શકાય કે એક્સ વન 35, એક્સ ટુ 15 અને એક્સ થ્રી 5. ત્યારબાદ એનો તે શાળામાં આ પ્રકારની પરીક્ષાઓને 4, 2 અને 1 એમ ભાર આપવામાં આવ્યા છે. તો વિદ્યાર્થીના ગુણનો ભારિત મધ્યક શોધો. તો હવે તે આપણે દાખલો જોઈએ. અહીંયા વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપ્યું છે એક્સ વન, એક્સ ટુ અને એક્સ થ્રી, બાજુમાં આપ્યું છે ડબલ્યુ વન, ડબલ્યુ ટુ અને ડબલ્યુ થ્રી. તો એક્સ વન, એક્સ ટુ અને એક્સ થ્રી છે 35, 15 અને 5, 35 ગુણ, 15 ગુણ અને 5 ગુણ. અને ત્યારબાદ આવે છે ડબલ્યુ વન, 4, 2 અને 1, આટલી વસ્તુ આવે છે. તો હવે તેને આપણે ભારિત મધ્યક શોધવું હોય તો ભારિત મધ્યક આપણે પહેલા સૌથી પહેલા એનું હેડિંગ મારી દઈએ ભારિત મધ્યક, જેને આપણે સિમ્બોલ ભારિત મધ્યકનો શું છે? એક્સ બાર ડબલ્યુ, એક્સ વન ડબલ્યુ વન, એક્સ ટુ ડબલ્યુ ટુ, એક્સ થ્રી ડબલ્યુ થ્રી, જેના છેદમાં ડબલ્યુ વન વત્તા ડબલ્યુ ટુ વત્તા ડબલ્યુ થ્રી. એક્સ વન કેટલા છે? 35, એને ગુણ્યા 4, 15 ગુણ્યા 2 અને 5 ગુણ્યા 1, છેદમાં 4 વત્તા 2 વત્તા 1. તો 35 ગુણ્યા 4 કરીએ, જેને કેલ્ક્યુલેટરની મદદથી કરીએ આપણે, તો 35 ગુણ્યા 4 એટલે કે સૌથી પહેલો આવે છે 140, 15 2 30, 5 1 5, છેદમાં 4 ને 2 6 ને 1 7 આવે છે. તો હવે આપણે માત્ર 140 વત્તા 30 વત્તા 5 એટલે કે 175, છેદમાં 7. અહીં આપણે તેથી ની નિશાની એક્સ બાર ડબલ્યુ, તેથી ની નિશાની એક્સ બાર ડબલ્યુ, તેથી ની નિશાની એક્સ બાર ડબલ્યુ, એક્સ બાર ડબલ્યુ, 175 ભાગ્યા 7 કરો એટલે કે એવરેજ તમને ભારિત મધ્યક એનો મળે છે 25. આ તમારો 2 માર્કનો દાખલો થાય છે. હવે આપણે સ્વાધ્યાયનો દાખલો 3.2 એ આપણે દાખલો લઈએ છીએ, જે 3.2 માં આપણને 4 વસ્તુઓ આપી દીધેલી છે. 4 વસ્તુઓ જે છે એ છે, સોરી 5 વસ્તુ છે, ચોખા, ઘઉં, ચા, ખાંડ અને કઠોળ. ચોખા, ઘઉં, ચા, ખાંડ અને કઠોળ, આ જ દાખલાની આપણે વધારે માહિતી છે, એટલા માટે આપણે ઊભું કરીએ છે. આને એને આડું કરવું હોય 5 માહિતી છે તો આને એક્સ ફોર ડબલ્યુ ફોર, એક્સ ફાઈવ ડબલ્યુ ફાઈવ એમ લખો તો પણ વાંધો નથી. આપણે ઊભું લખી નાખીએ છીએ ડબલ્યુ, ત્યારબાદ આપ્યો છે આપણને ભાર,
ભાર એટલે કે W અને ત્યારબાદ આપણને એના ભાવનો ટકાવારી ફેરફાર એટલે કે ભાવ એમ સાદી રીતે લખી નાખીએ તો પણ ચાલે. ત્યારબાદ આપણે XW કરી નાખશું અને જે ભારિત મધ્યક શોધવાનો છે જેના સિગ્મા XW છેદમાં સિગ્મા W. XW એટલે કે બધાનો સરવાળો. આપણે આડું કરવું હોય તોય વાંધો નથી, ઊભું કરવું હોય તોય વાંધો નથી, બંને રીતે ચાલે છે. 7 10 5 8 2 7 10 5 8 અને 2 આ 3.2 નો બીજો દાખલો છે વિદ્યાર્થી મિત્રો. 7 10 5 8 2 ત્યારબાદ 134 125 115 અને 97 અને 120 આવે છે. તો આટલું થયું. ત્યારબાદ આપણે સૌથી પહેલા સિગ્મા W એટલે કે W નો સરવાળો કરવાનો છે. 10 ને 7 17 17 ને 5 22 22 ને 2 24 24 ને 8 32 આવે છે. તો છેદમાં સૌથી પહેલા આપણે 32 મૂકી દઈએ. ફરીથી કહીએ કે W જે આપણને આ બધી રકમ છે આપણી સરવાળો W નો સરવાળો 10 ને 7 17 17 ને 5 22 22 ને 8 30 30 ને 2 32 આ આપણો સિગ્મા W છે. હવે આપણે XW કરવાનો છે જેને આપણે ગુણાકાર કરવાનો છે અને છેલ્લે આપણે સરવાળો કરવાનો છે તેને જેને શોર્ટકટ થી મગજ થી કરીએ તો 134 સૌથી પહેલા 0 કરી નાખવાનો. 134 ગુણ્યા 7 એમ પ્લસ એટલે સૌથી પહેલી રકમ આવે છે 938. હવે 938 હું કાઢતો નથી એમ નમ રહેવા દઉં છું. ત્યારબાદ 10 એને ગુણ્યા 125 એમ પ્લસ એટલે કે 1250. ત્યારબાદ 5 ગુણ્યા 115 એટલે કે 575 આવે છે. ત્યારબાદ 8 ગુણ્યા 97 એટલે કે 776 આવે છે અને 2 ગુણ્યા 120 એટલે કે 240. આ એમ પ્લસ કરતા હતા હવે છેલ્લે MRC કરી નાખો એટલે કે ટોટલ તમને 2763 એ મળે છે સિગ્મા એક્સ W જેને અહીંયા આપણે 2763 મૂકી દઈએ જેને ભાંગીએ આપણે 32 કરવાના છે એટલે કે આપણને એક્સ બાર W જો તો 86.34 એ આપણો ભારિત મધ્યક આવે છે વિદ્યાર્થી મિત્રો. તો આ ભારિત મધ્યકની રીત થઈ છે. તો હવે આપણે આ જ વસ્તુને આગળ એક દાખલા સ્વરૂપે જોઈએ કે ભારિત મધ્યક હજી બીજી કઈ રીતે આવી શકે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણો સ્વાધ્યાય 3.2 નો ત્રીજો દાખલો આવે છે જેમાં આપણને આપેલી છે કે બે ઓફિસના ઓફિસર છે, 10 ક્લાર્ક છે અને 3 પટ્ટાવાળા છે. આ ઓફિસે માહિતી આપી છે કે બે કોઈ એક ઓફિસર છે, 10 ક્લાર્ક છે એટલે કે નાનું મોટું કામ કરવાવાળા ક્લાર્ક છે અને 3 એ પટ્ટાવાળા છે જેનો પગારમાં આ એનો દૈનિક પગાર હોય કે મંથલી પગાર આપણને કોઈ મહત્વ નથી પણ અહીંયા જે રકમ આપી છે આપણે એને મહત્વ આપીએ કે જેનો પગાર 1000 રૂપિયા ઓફિસર છે એટલે 1000 રૂપિયા, પટ્ટાવાળા છે એટલે કે 500 રૂપિયા અને જે વસ્તુ સોરી ક્લાર્ક છે એટલે 500 રૂપિયા અને પટ્ટાવાળા છે એનો 200 રૂપિયા. આ રીતે પગારની માહિતી પણ એવરેજ બધાનો પગાર કેટલો આવે છે જેનો ભાર એટલે કે વ્યક્તિ દીઠ ફાળો કેટલો છે તેની આપણે અહીં માહિતી મેળવવાની છે. તો X1 આપણે આવે છે 1000 એને ગુણ્યા W1 એટલે કે 2 વત્તા X2 એટલે કે 500 એને ગુણ્યા 10 અને 200 અને એને ગુણ્યા 3 આવે છે અને છેદમાં આ 3 નો સરવાળો 2 વત્તા 10 વત્તા 3. તો 1000 ગુણ્યા 2 એટલે કે 2000, 500 ગુણ્યા 10 એટલે કે 5000 અને 200 ગુણ્યા 3 એટલે કે 200 તેરી 600 સરવાળો 10 ને 12 ને 3 15 આવે છે. તો સરવાળો કરો 2000 ને 5000 7000, 7000 માં 600 ઉમેરો એટલે કે 7600 છેદમાં 15 કરો તો 7600 જેને આપણે ભાગાકાર કરીએ તો આપણને રકમ મળે છે, આપણને જવાબ મળે છે 506. એવરેજ પગાર કેટલો આવે છે 506.67 જેને રાઉન્ડ ફિગર કરો તો 507 રૂપિયા કેમ કે રૂપિયામાં છે 0.67 પૈસા હોતા નથી જેને આપણે રાઉન્ડ ફિગર કરીએ તો 507 જવાબ. આ જવાબ લખો તો પણ વાંધો નથી, 506.67 લખો તો પણ ખોટો નહીં પડે અને 507 લખો તો પણ ખોટો પડતો નથી વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો આજનો આપણા ટોપિકમાં સૌથી પહેલો ટોપિક ભારિત મધ્ય જે આપણે પૂર્ણ કરીએ છીએ. હવે મિશ્ર મધ્યક કઈ રીતે શોધી શકાય એ મિશ્ર મધ્યકના દાખલા એ 3 દાખલા ગણવાના છે તે પણ આગળ જોઈએ.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણો ટોપિક આવે છે મિશ્ર મધ્યક વાળો તો બંનેમાં ડિફરન્સ શું છે જો ઓલા દાખલામાં આપણે અવલોકન આવતા હતા અને આ જ વસ્તુમાં આપણે અહીંયા લખાઈને આવશે મધ્યકો અહીંયા પણ મધ્યકો લખાઈને આવે છે વિદ્યાર્થી મિત્રો અહીં આપણી સંખ્યા તો એને જે છે n1 ને એ N1 ની જગ્યાએ આપણે ઓલામાં W1 હતો અહીંયા N1 આવે છે તો અહીંયા સ્ત્રીઓ અને પુરુષોની સંખ્યા 1:2 ના પ્રમાણમાં છે તો હવે 1:2 જેને આપણે x તરીકે કેમ કે 1:2 ના પ્રમાણમાં તો એમ લખી શકાય ધારો કે સ્ત્રીની સ્ત્રીઓની સંખ્યા N1 બરાબર 1x અને એ જ વસ્તુ પુરુષોની સંખ્યા બરાબર N2 બરાબર એને લઈ લઈએ 2x લઈ લઈએ તો હવે જેનો આપણે મિશ્ર મધ્યક જેના મધ્યકો આ ઉદાહરણ નંબર 11 છે જેમાં પણ આપ્યું છે કે સ્ત્રીઓ અને પુરુષોના કર્મચારીનું પ્રમાણ 1:2 છે અને પુરુષોની ઉંમરના મધ્યકો અને સ્ત્રીઓની ઉંમરના મધ્યકો 34 વર્ષ અને 37 વર્ષ છે આ બંને વર્ષ છે એ વર્ષના સંદર્ભમાં આપેલા છે તો એ વર્ષના સંદર્ભમાં મિશ્ર મધ્યક બંનેનો ભેગો મધ્યક શોધવું હોય તો કઈ રીતે શોધી શકાય x^c n1 x^1 n2 x^2 છેદમાં n1 વત્તા n2 બે જ અવલોકન છે એટલા માટે આપણે ખાલી માત્ર સૂત્રની મદદથી બે જ લઈએ છીએ n1 એટલે કેટલા છે 1x x^1 એટલે કે 34 n2 એટલે કે 2x x^2 એટલે કે 37 1x વત્તા 2x 34 એકા 34x 37 ગુણ્યા 2 જેને આપણે કેલ્ક્યુલેટરની મદદથી કરીએ કે 37 ગુણ્યા 2 એટલે કે 74x આવે છે છેદમાં 1x વત્તા 2x એટલે કે 3x તો 74 વત્તા 34 એટલે કે 108x છેદમાં 3x તો xx કટ થઈ જશે બંને ઉપર નીચે આ છેદમાં સરખા છે 108 ભાગ્યા 3 જ આપણે કરવાના રહેશે 108 ભાગ્યા 3 જેનો મિશ્ર મધ્યક આપણો આવે છે 36 આવે છે જેનો મિશ્ર ઉંમર આપણે મિશ્ર મધ્યક તરીકે ગણવું હોય તો 36 વર્ષની આવી શકે છે તો આ આપણો બીએમઆરનો દાખલો થાય છે વિદ્યાર્થી મિત્રો હવે એ જ વસ્તુને આપણે 3.2 માં એની જેવો જ દાખલો છે એટલે એની સાથે જ લઈ લઈએ છીએ અને ત્યારબાદ આપણે ઉદાહરણ 11 કર્યું હતું એની પછી ઉદાહરણ 12 શોધવું ઉદાહરણ 12 કરવાનું છે જેમાં આપણે x^c આપણને આપી દીધો હશે અને અંદરની રકમ શોધવાની હશે વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલા આપણે સાદો દાખલો કરી લઈએ અને પછી ઉદાહરણ 12 ઉપર જઈએ છીએ જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો છે વિદ્યાર્થી મિત્રો તો x^c બરાબર n1 x^1 વત્તા n2 x^2 છેદમાં n1 વત્તા n2 તો n1 એટલે કે 75 ગુણ્યા એનો x^1 એટલે કે 280 વત્તા 125 એને ગુણ્યા 150 છેદમાં 75 વત્તા 125 આપણે બરાબર એની સાથે અહીંયા છેદની સામે આવે એ વધારે અનુકૂળ ગણાશે x^c કમ્બાઈન મીન કરીએ છીએ એટલે સાથે લખતા જવું 75 ગુણ્યા 280 કરવાના છે 75 ગુણ્યા 280 એટલે પહેલો જવાબ આવે છે 21000 અને 125 એને ગુણ્યા 150 એટલે કે 18750 છેદમાં 125 અને 75 એટલે કેટલા આવે છે 200 આવે છે તો 18750 વત્તા 21000 જે બંનેનો આપણે સરવાળો કરીએ તો 39750 છેદમાં 200 થાય છે તો ભાંગ્યા 200 કરો તો આપણને જવાબમાં મિશ્ર મધ્યક x^c તરીકે 198.75 જે આપણો મિશ્ર મધ્યક તરીકે આવી શકે છે આ પણ 2 માર્કનો દાખલો આવી શકે હવે 3 માર્કનો દાખલો કઈ રીતે આવે આ જ વસ્તુમાં મિશ્ર મધ્યકમાં 3 માર્કનો દાખલો પૂછવો હોય અને ફેરફાર કરવો હોય તો કઈ રીતે આવે છે તે આપણે હવે ઉદાહરણ 12 ઉપર નજર કરીએ ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણો ઉદાહરણ 12 આવે છે જે મોસ્ટ એમપી છે એ ઉદાહરણ 12 માં તમને અહીંયા રકમ પહેલા સમજાવી દઉં છું જે રકમ તમારે અહીંયા સ્લાઇડમાં બતાશે વિદ્યાર્થી મિત્રો એ રકમ છે કે એક ક્રિકેટ મેચમાં એક ટીમને જીતવા માટે 20 ઓવરમાં 8.25 ની રન રેટથી સ્કોર કરવો પડે તેમ છે 12 ઓવરના એટલે સૌથી પહેલા ટોટલ ઓવર કેટલી છે 20 ઓવર છે અને 20 ઓવરમાં કેટલી રન રેટથી 8.25 ની એટલે કે રન રેટનું સૂત્ર છે એ રન રેટનું સૂત્ર કુલ રન છેદમાં કુલ ઓવર
એટલે કે ટોટલ રન્સ કેટલા કરેલા છે એને ભાગ્યા કુલ ઓવર એ કરો એટલે કુલ રન રેટ મળે છે તમને. તો અહીં 8.25 એ આપણો મિશ્ર મધ્યક આપેલો છે અને 20 એ ટોટલ N1 અને N2 બે ઓવરના ભાગ પાડેલા છે. તો પ્રથમ 12 ઓવરના અંતે 7.25 રન રેટ થી રન કરે છે. મેચ જીતવા માટે બાકીની ઓવર કેટલી વધે છે? જો 20 ઓવરની મેચ હશે તો પ્રથમ 12 ઓવર હશે તો બાકીની કેટલી ઓવર હશે? 8 ઓવર હશે. એટલે કે એને કેટલી 8 ઓવરમાં કેટલી રન રેટે રન ઓછામાં ઓછી કેટલી રન રેટે રન કરવા પડશે. તો હવે તેના દાખલા ઉપર નજર કરીએ વિદ્યાર્થી મિત્રો. તો સૌથી પહેલા તમને રન રેટ નું સૂત્ર સમજાવી દઉં. રન રેટ એટલે કે કુલ રન છેદમાં કુલ ઓવર. અત્યારે લોકડાઉન નો સમય છે, મેચનો સમય નથી, એટલે ઘણા વિદ્યાર્થી મિત્રો એવું થશે કે અત્યારે મેચનો પ્રશ્ન ક્યાં આવ્યો, પણ કોઈ પણ મેચ તમે જોઈ હશે અથવા ભવિષ્યમાં જોવાના છો ત્યારે પણ તમારે રન રેટ એટલે કે કેટલાની અમુક ઓવરમાં એવા હશે કે ખૂબ વધારે રન થઈ ગયા છે, અમુક ઓવર એવી હશે જે સાવ ઝીરો રન થયા હશે. પણ બધાને એવરેજ કરવા, બધાની સરેરાશ કરવા માટે જે રન રેટ શોધવામાં આવે છે એ કુલ રન, માની લો કે 350 રન કર્યા છે કોઈ એક ટીમે અને છેદમાં 50 ઓવર છે તો મીંડું વહ્યું જાય, એક ઓવરમાં એવરેજ સામેવાળી ટીમે એવરેજ કેટલા રન કરવા પડશે? એક ઓવરમાં 6 બોલમાં 7 રન મિનિમમ કરવા પડશે તો એ કદાચ મેચ જીતી શકે છે. કોઈ એક ઓવરમાં 7 રનથી વધારે રન કરશે તો પણ ચાલે છે. એટલે એ રીતે એ આગળ આવી શકે, પણ ક્યારે? રન રેટ મળે ત્યારે. તો અહીંયા શું કીધું આપણને? કુલ ઓવર કેટલી કીધી છે? 20 ઓવર. એમાં પ્રથમ ઓવર કેટલી કીધી? પ્રથમ ઓવર નો ભાગ કેટલો કીધો? 12. તો બીજા ઓવર નો ભાગ કેટલો હોય? બીજી ઓવર બરાબર કેટલી હશે? 8 ઓવર. કે આને આપણે શું કહી દઈએ? N1 કહી દઈએ અને આને આપણે N2, અને આને N1 વત્તા N2 એટલે કે આ બંનેનો સરવાળો આવે છે. તો પ્રથમ આપણને જે કુલ ઓવર 20 ઓવરની જે રન રેટ છે એટલે કે મિશ્ર બંનેને ભેગો મધ્યક જે છે એ 8.25 છે. અને પ્રથમ જે પ્રથમ ઓવર એટલે કે 12 ઓવરમાં જે રન રેટ થી રન કર્યા છે એ કેટલા છે? 7.25. તો આપણે શું શોધવાનું રહ્યું હવે? X-2 એટલે કે બીજી 8 ઓવર હતી એમાં કેટલાની રન રેટે રન કરેલા છે. તો એને સૌથી પહેલા આપણે અહીંયા સૂત્ર મૂકી દઈએ. X-C બરાબર N1 X-1 N2 X-2 છેદમાં N1 વત્તા N2. આ દાખલો તમારો 3 માર્કમાં પૂછાઈ શકે જેમાં તમે મિસગાઈડ થઈ શકો છો. એમ થાય કે 20 ઓવર અને 32 એટલે 32 ઓવર નથી, ટોટલ 20 છે. પહેલી 12 છે તો બીજી કેટલી થાય? 8 થાય. તો ટોટલ X-C કેટલો છે આપણો? 8.25. N1 કેટલા છે આપણા? 12. X-1 7.25. N2 8. કૌંસમાં X-2 જે છે નહીં, 12 વત્તા 8 એટલે કે 8.25. 12 × 7.25 કરવાનું છે. તો આપણે 12 × 7.25 કરીએ તો આપણને અહીંયા જવાબમાં મળે છે 87. અહીંયા 8 X-2 છેદમાં 12 × 8 = 20. હવે 20 બરાબરની ઓલી સાઈડમાં ભાગાકારમાં છેદમાં છે, બરાબરની આ સાઈડ લાવો એટલે કે છેદ વાળી વસ્તુ શોધી જશે અંશમાં એટલે કે ગુણાકારમાં, ભાગાકારનો ગુણાકાર. 8.25 × 20 બરાબર 87 અને 8 X-2 આમનમ રહેશે. તો 8.25 એને ગુણ્યા આપણે 20 કરીએ તો આપણને જવાબમાં મળે છે 165. તો સંખ્યા જો તો સંખ્યા માત્ર 87 ઓલી બાજુ છે, 87 ને પ્લસ છે, બરાબરની આ સાઈડ લાવો એટલે કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. અને અહીંયા 8 X-2 એ સૂત્રનો કરતા બની જાય છે. 165 માંથી 87 કાઢો એટલે કેટલા વધે છે? 78. 8 અને X-2 નો સંબંધ કેવો છે? ગુણાકાર. આ બાજુ 8 લઈ લો તો ભાગાકારમાં આવશે 78, એને ભાંગ્યા 8 જેને ભાગાકાર કરીએ એટલે કે X-2 એ 9.75. પહેલી ઓવરમાં જો દરેક ઓવરમાં એને 12 ઓવરમાં એવરેજ 8.25 રન કર્યા હોય તો 8 ઓવરમાં 8.25 જ થાય, પણ 8.25 કરતા જો રન કેવા કર્યા છે એને? ઓછા રન કર્યા, 7.25. દરેક ઓવરમાં એને રન ઓછો કર્યો છે
तो बाकी रन ओवर जे 8 वधे छे एमां रन रेट केवी जाय छे एटले के रन वधारे करवा पड़शे तो ए व्यक्ति जीती सके छे। तो विद्यार्थी मित्रों आजना लेक्चर मां आपणे सौथी पहेला आपणे भारित मध्यक शीखा अने हवे आपणे मिश्र मध्यक शीखा छीए। तो आना प्रेक्टिस माटेना दाखला पण तमने आगळ पेज मां देखाशे जे तमे तमारी फेरबुक मां तमे लखी शको छो। विद्यार्थी मित्रों आ पण दाखला तमारे फेरबुक मां लखवाना छे। तो चेनल ने लाइक शेर अने सब्सक्राइब करजो। આભાર વિદ્યાર્થી મિત્રો।